હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી એવા દૂધીના પુડલા, જેને દૂધીના ચીલા પણ કહેવામાં આવે છે। આપણે દૂધીમાંથી બહુ જ સોફ્ટ એવા દૂધીના પુડલા બનાવીશું। તો ચાલો જલ્દીથી આ રેસીપીને બનાવવાનું શરૂ કરીએ। મેં 250 ગ્રામ દૂધી લઈ લીધી છે। એક નાનો વાટકો ચણાનો લોટ, એક નાનો વાટકો ઘઉંનો લોટ, 4 ચમચી તેલ, 2 ચમચી લીલા મરચાં અને લસણની પેસ્ટ, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી નાની ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ગ્લાસ પાણી લઈ લીધું છે। સૌથી પહેલાં આપણે એક વાસણ લઈ લઈશું। તેમાં ચણાનો લોટ અને ઘઉંનો લોટ નાખીશું। ઘઉંનો લોટ મેં ઝીણો જ રોટલી બનાવવાનો હોય તે જ લીધો છે। હવે તેમાં આપણે થોડુંક પાણી નાખીને સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું। પાણી આપણે થોડું જ નાખવાનું છે, એકસાથ બધું જ પાણી નથી નાખવાનું। થોડું થોડું પાણી નાખીને આપણે એનું બેટર બનાવીશું। જે રીતે આપણે પુડલાનું બેટર બનાવીએ છીએ ને એ રીતે થોડુંક જાડું બેટર આપણે બનાવીશું। સારી રીતે ચણાના લોટ અને ઘઉંના લોટને મિક્સ કરીશું। અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સ્મૂથ બની ગયું છે। આવી રીતે આપણે આ બેટરને એકદમ થીક બનાવવાનું છે। બેટરમાં એક પણ ગઠ્ઠા પણ નથી। હવે આપણે બેટરને સાઈડમાં રાખીશું અને દૂધીને કટ કરી લઈશું। સૌથી પહેલાં તેનો ઉપરનો અને નીચેનો ભાગ આપણે કટ કરી લઈશું। પછી બટેટાની છાલ કાઢવાની ચપ્પુની મદદથી આપણે દૂધીની છાલ કાઢી લઈશું। બધી જ દૂધીની છાલ કાઢ્યા પછી આપણે તેને છીણવાની છે। એક મોટી ડીશ લઈ લઈશું અને દૂધી છીણવાની જે જાળી હોય છે તેને લઈ લઈશું અને દૂધીને આપણે સારી રીતે છીણી લઈશું। બધી જ દૂધીને આપણે છીણી લેવાની છે। ધ્યાન રાખજો, દૂધીને આપણે થોડીક મોટી જ છીણવાની છે, સાવ ઝીણી નથી છીણવાની। અહીંયા મેં દૂધીને છીણી લીધી છે અને વચ્ચેનો સફેદ ભાગ છે તેને આપણે સાઈડમાં રાખીશું। હવે આપણે બનાવેલા બેટરને એકવાર મિક્સ કરી લઈશું અને તેની અંદર છીણેલી દૂધી નાખીશું। દૂધી આપણે જલ્દીથી બેટરમાં નાખવાની છે, નહીંતર દૂધી આપણી કાળી પડી જશે। દૂધી નાખ્યા પછી એને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે સારી રીતે દૂધી બેટરમાં મિક્સ થઈ ગઈ છે, તેની અંદર મસાલો નાખીશું। અહીંયા મેં હળદર અને ધાણા જીરું પહેલાં જ નાખી લીધું છે। પછી તેમાં લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને હિંગ નાખી દઈશું। હવે તેમાં 1 ચમચી લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું। લીલું મરચું થોડુંક તીખું જ લેવાનું છે। હવે તેમાં અડધી ચમચી જેટલું તેલ નાખીશું। તેલ નાખવાથી આપણા જે પુડલા છે તે એકદમ સોફ્ટ બને છે। બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું। અહીંયા આપણું બેટર બની ગયું છે। હવે છેલ્લે તેમાં ઝીણી સમારેલી કોથમીર નાખીશું। કોથમીર જો હોય તો નાખજો, ના હોય તો ચાલશે અને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણું બેટર પરફેક્ટ બની ગયું છે। હવે આમાંથી આપણે પુડલા બનાવીશું। ગેસ ઉપર આપણે એક તવી ગરમ કરવા રાખીશું। તવી ગરમ થઈ જાય પછી એમાં 1 ચમચી તેલ નાખીને એને પાથરી દઈશું। હવે તેમાં એક મોટા ચમચા જેટલું બેટર નાખીને આ રીતે સ્પ્રેડ કરી લઈશું અને સાઈડમાં પણ થોડું તેલ લગાવી દઈશું। જે રીતે આપણે પુડલા બનાવીએ છીએ ને એ રીતે જ પુડલા બનાવવાના છે। હવે સાઈડમાંથી આ રીતે તેને કાઢી લઈશું અને પછી તેને આપણે ફેરવી લઈશું। ધ્યાન રાખજો, જ્યારે આપણે પુડલા ફેરવીએ ત્યારે બહુ જ ધ્યાનથી તેને ફેરવવાના છે, ઘણીવાર પુડલા તૂટી જાય છે। બીજી બાજુ પણ તેલ નાખીને આપણે બે બાજુથી તેને સારી રીતે શેકી લઈશું। ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો પુડલાનો કલર કેટલો સરસ આવી ગયો છે। આપણું પુડલું બની ગયું છે, તેને પ્લેટમાં કાઢી લઈશું। આવી રીતે આપણે બધા જ પુડલા બનાવી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ પુડલા બનાવી લીધા છે અને પુડલા એકદમ સોફ્ટ બન્યા છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે। આની સાથે તમે અથાણું, દહીં કે પછી લીલા મરચાં ખાઈ શકો છો। જ્યારે પણ નાની મોટી ભૂખ લાગે ત્યારે આ રીતે દૂધીના પુડલા બનાવીને ખાઈ શકો છો। આ પુડલા તમે તમારા બાળકોને ટિફિનમાં પણ બનાવીને દઈ શકો છો। આ પુડલા ખાવામાં બહુ જ હેલ્ધી છે। તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને અમને કમેન્ટમાં કહેજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરો, જેનાથી નવા વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચે। મળીશું આવા જ નવા વિડીયોમાં આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો।